મિત્રો આજે આપણે વાત કરવાના છીએ કુંવરબાઈનું મામેરું યોજના વિશે, જેમાં 10,000 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર થશે। યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર છે, સાથે તમારે ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપવાની છે। તો વિડીયોને પૂરો જોવા વિનંતી। તો ચાલો મિત્રો શરૂ કરીએ। તો અહીં મિત્રો જોઈએ કે સૌપ્રથમ તો કોને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર છે, તેમનો હેતુ શું છે। અનુસૂચિત જાતિની પુખ્ત વયની બે કન્યાના લગ્ન પ્રસંગે કુંવરબાઈના મામેરાની યોજના હેઠળ રૂપિયા 10,000ની સહાય છે એ આપવામાં આવે છે। હવે એના નિયમો અને શરતો જોઈ લઈએ તો આ યોજનાનો લાભ છે એ અનુસૂચિત જાતિને જે ગુજરાત રાજ્યના મૂળ વતનીઓ હોય તેમને જ મળવાપાત્ર રહેશે। આ યોજનામાં વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1.5 લાખ રૂપિયાની નક્કી કરાઈ છે। કુટુંબની બે પુખ્ત વયની કન્યા લગ્ન પ્રસંગ સુધી આ યોજના હેઠળ લાભ છે એ મેળવી શકશે। પુનઃ લગ્નના કિસ્સામાં આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેતો નથી। એટલે કે માની લો કે તમે એક વખત લગ્ન કરી લીધા, ત્યાર પછી કોઈ પણ કારણોસર બીજી વખત લગ્ન કરવાનું થાય છે તો આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર રહેતો નથી। કન્યાની વયમર્યાદા લગ્ન સમયે 18 વર્ષ અને યુવકની વયમર્યાદા 21 વર્ષની હોવી જોઈએ। લગ્નના 2 વર્ષની અંદર જ આ સહાય છે એ મેળવવા માટે અરજી છે એ કરી દેવાની રહેશે। 7 ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાંથી કુંવરબાઈનું મામેરું યોજનાની સહાય મળવાપાત્ર થશે। સમૂહ લગ્નમાં ભાગ લેનાર લાભાર્થી કન્યા 7 ફેરા સમૂહ લગ્ન યોજના તેમજ કુંવરબાઈનું મામેરું યોજનાની તમામ શરતો પરિપૂર્ણ કરતો હોય તો આ બંને યોજનાઓ હેઠળ આ લાભ છે એ મળવાપાત્ર રહેશે। ત્યાર પછી મિત્રો જોઈએ કે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે, તો કન્યાનું આધાર કાર્ડ, ત્યાર પછી કન્યાનું ચૂંટણી કાર્ડ, કન્યાના પિતા અને વાલીનું આધાર કાર્ડ, સક્ષમ અધિકારીશ્રી પાસેથી મેળવેલ કન્યાની જાતિનો દાખલો, સક્ષમ અધિકારીશ્રી પાસેથી મેળવેલ યુવકની જાતિનો દાખલો જો હોય તો, ત્યાર પછી રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ અને આ રેશન કાર્ડ છે એ પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાનું રહેશે। કન્યાના પિતા અથવા તો વાલીની વાર્ષિક આવકનો દાખલો, કન્યાની જન્મ તારીખનો આધાર જેમાં LC, જન્મ તારીખનો દાખલો, અભણના કિસ્સામાં સરકારી ડોક્ટરનું પ્રમાણપત્ર જોશે। ત્યાર પછી છે વરની જન્મ તારીખનો આધાર, જેમાં પણ સેમ છે LC, જન્મ તારીખનો દાખલો અને અભણના કિસ્સામાં ડોક્ટરનું પ્રમાણપત્ર। ત્યાર પછી લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ ચેક છે એ તમારે આપવાનું રહેશે। અહીં ચોખ્ખું લખેલું છે કે કન્યાના નામ પાછળ પિતા અથવા વાલીનું નામ હોવું જોઈએ, તેમના પતિનું નામ નહીં ચાલે। ત્યાર પછી કન્યાના પિતા અથવા વાલીનું એકરાર નામ, કન્યાના પિતા વાલીનું બાહેંધરી પત્રક અને જો કન્યાના પિતા હયાત ન હોય તો મરણનો દાખલો છે એ તમારે રજૂ કરવાનો રહેશે। તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ છે એ તમારે અહીંયા આપવાના રહેશે અને આવક મર્યાદા પણ તમે અહીંયા જોઈ શકો છો। ગ્રામ્ય માટે 1,20,000 અને શહેરી માટે 1.5 લાખ રૂપિયા છે એ નક્કી કરવામાં આવેલી છે। મિત્રો હાલ પણ આ યોજનામાં છે એ ઓનલાઈન ફોર્મ ભરાવાના ચાલુ છે। જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે જે કુંવરબાઈનું મામેરું યોજના છે તે હાલ પણ ઓપન છે। તો જે પણ બહેનોએ આ યોજનામાં ફોર્મ ભરવાનું હોય તો તેઓ ઓનલાઈન અરજી છે એ કરી શકે છે। મિત્રો ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેનો વિડીયો છે એ હું તમને આઈ બટન ઉપર આપી દઈશ, તો ત્યાંથી પણ તમે જોઈ શકો છો। તો મિત્રો આશા રાખું છું વિડીયોમાં તમને યોજના વિશેની તમામ માહિતી મળી ગઈ છે। વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો। ચેનલ પર પહેલી જ વખત મુલાકાત લેતા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી છે તે આપ સુધી પહોંચતી રહે। વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર। થેન્ક યુ।